શું તમે પણ દિવાળીના મીઠાઈ બોક્સમાં કંઈક નવીન સ્વીટ જોવા માંગો છો તો આ રેસીપી તમારા માટે છે. તો એટલી મસ્ત મજાની માર્બલ ઇફેક્ટ આપતી, ઘરે સરળતાથી અને થોડા જ ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જતી આ સ્વીટ જો મીઠાઈ બોક્સમાં ગેસ્ટ જોઈ ગયા ને તો પૂછશે જ કે આ સ્વીટ તમે ક્યાંથી લીધી છે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાળી દુધાળ. ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો માર્બલ પેંડા બનાવવા માટે આપણને સૌપ્રથમ દૂધ જોશે. તો મેં અહીં મેઝરિંગ કપથી 2 કપ દૂધ લીધું છે અને એમએલમાં જુઓ તો 500 ml છે. તો ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને તેમાં 1 કપ જેટલી ખાંડ એડ કરીશું અને હવે ફાસ્ટ ગેસ કરીને સતત તેને ઘટ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તો ખૂબ સરસ એવી આ સ્વીટ બને છે, એકદમ અલગ, કે તમે ત્યાં ક્યાંય જોઈ પણ નહીં હોય કે ક્યાંય સાંભળ્યું પણ નહીં હોય. તો જુઓ, તો દૂધ એકદમ સરસ મજાનું ઘટ બની ગયું છે અને એકદમ સતત ઉકળી રહ્યું છે. હવે તેમાં અડધા કપ જેટલું ડ્રાય દેસી કોકોનટનું બુરાદો, કે જે આપણે રેડીમેડ દુકાનેથી પરચેસ કરીએ છીએ તે જ મેં લીધો છે. અને તેમાં આપણે હવે 1 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો છે. તમે કોઈ પણ કંપનીનો અહીં એડ કરી શકો છો અને આ બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ બધાના ઘરે અવેલેબલ હોય જ છે અને વળી દુકાનેથી પણ સરળતાથી મળી જાય છે. જો મિક્સ કરતા ન ફાવે તો ગેસની ફ્લેમ બંધ કરી પેન નીચે ઉતારી બધા જ મિલ્ક પાવડરના લમ્સ હોય તેને સખત રીતે એક સરખા ભાંગી લેવાના. ત્યારબાદ ગેસની ફ્લેમ ધીમી રાખીને પેનને આપણે સતત ચમચામાંથી હલાવવાનું છે. તો બધું જ મિશ્રણ જુઓ ધીમે ધીમે ઘટ થઈ જશે અને ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે અને ફરીથી આપણે તેને હલાવીશું. તો થોડું એવું હજી થીક થાય તેવું મિશ્રણ આપણે કૂક કરવાનું છે. તો સતત હલાવીશું અને જુઓ થોડું પેન છોડવા લાગે ત્યારબાદ આપણે આ મિશ્રણમાંથી થોડોક ભાગ લઈ લેવાનો છે. તો એક હું બાઉલ લઈશ અને તેમાંથી અડધા બાઉલ જેટલું આ મિશ્રણ હું લઈ લઈશ. તો તમે જોઈ શકો છો કે એકદમ વ્હાઈટ ભાગ છે કે તેનાથી જ આપણે થોડી માર્બલ ઇફેક્ટ આપીશું. હવે આ જુઓ પલ્પ છે ડ્રેગન ફ્રૂટનો, કે જે પિંક કલરનું આવે છે. તો અડધું ડ્રેગન ફ્રૂટ મેં એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધું છે અને આ તેનું એકદમ પાણી વગર જ મેં પલ્પ બનાવ્યો છે. તો અહીં તમે જુઓ ને તો ડ્રેગન ફ્રૂટનો છે ને કોઈ સ્વાદ નથી હોતો, પરંતુ તેનાથી મીઠાઈમાં કલર સારો આવે છે. તમે જોઈ શકો છો. અધરવાઇઝ તમે છે ને આ પલ્પ છે તેને તમે શ્રીખંડમાં યુઝ કરીને જોજો, શ્રીખંડનો કલર એટલો સરસ આવશે. તમે આઈસ્ક્રીમમાં યુઝ કરજો, તમે કેન્ડી બનાવજો, એમાં એટલો મસ્ત કલર આવશે. તો વ્હાઇટ અને પિંકનું તમે કોમ્બિનેશન કરો એટલે તમને આવો થોડો લાઇટ પિંક કલર મળશે. અને પેનને છોડવા મળે જ્યારે આ મિશ્રણ એકદમ સખત રીતે પેનને છોડે ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની છે અને પેન ગરમ છે એટલે આપણે તેને 2 થી 3 મિનિટ માટે ચલાવવાનો છે. તો આવી રીતે આપણે સેજ તેને ફરતું ફરતું ફેલાવવાનું અને ભેગું કરવાનું, ફેલાવવાનું અને ભેગું કરવાનું. આવી રીતે 2 થી 3 મિનિટ આ પ્રોસેસ કરવાની, જેથી મિશ્રણ આપણું સેજે કલરમાં ચેન્જ ન થઈ જાય અને ઠંડુ થઈ જાય. અને તમે અધરવાઇઝ 1 કલાક માટે આ મિશ્રણને ફ્રીઝમાં મૂકીને પણ સ્વીટ બનાવી શકો છો અને 3 થી 4 દિવસ માટે આ મિશ્રણને સ્ટોર કરીને ત્યારબાદ પણ બનાવી શકો છો. તો એકદમ સરસ મિશ્રણ હવે રેડી છે અને તમને ખ્યાલ ન આવે તો ઠંડુ થતાં કે અથવા તમે જ્યારે કૂક કરતા હોય ત્યારે લાસ્ટમાં જો આ રીતે ગોળી વળી જાય તો માનવાનું કે મિશ્રણ એકદમ પરફેક્ટ બન્યું છે. તમારી પાસે જો ફૂડ કલર પિંક એડ કરવો હોય તો એ પણ તમે ઓપ્શનમાં કરી શકો છો. અડધી ચમચી જેટલું ઘી નાખીશું એક બોર્ડ ઉપર અને હવે જે આપણે આ માવો બનાવ્યો છે પિંક કલરનો તેને સરસ રીતે આ રીતે કોટિંગ કરી લેવાનું ઘીથી. અને ત્યારબાદ મેં 1/4 કપ જેટલો બદામનો ભૂકો લીધો છે તો તેને આપણે મિક્સ કરી લેવાનો છે. અને બદામનો ભૂકો લેવાનું રીઝન એ પણ છે કે તેનો ટેસ્ટ પણ સારો આવશે અને થોડી એવી એમાં ચીકાશ હોય છે, કેમ કે ડ્રેગન ફ્રૂટ છે ને થોડું ચીકણું હોય છે. તેને તમે ગ્રાઇન્ડ કરશો એટલે તમને ખ્યાલ આવશે તો તેની ચીકાશ પણ દૂર થશે અને સરસ એવો માવો રેડી થઈ જશે. ત્યારબાદ જે સફેદ ભાગ આપણે અલગ રાખ્યો હતો તેને પણ આપણે આવી રીતે થોડી વાર માટે મસળી લેવાનો છે ઘીવાળો હાથ કરીને, એટલે એકદમ સોફ્ટ માવો રેડી થશે. જો સોફ્ટ ન હોય ને થોડું કઠણ થઈ જાય તો અડધી ચમચી જેટલું દૂધ નાખીને તમે સરસ રીતે તેને બનાવી શકો છો. તો હવે થોડું મિશ્રણ તેમાંથી અલગ લઈ લઈશું વ્હાઈટ ભાગમાંથી અને પિંકમાંથી થોડો એવો ભાગ વધારે પડતો આપણે લેવાનો છે કે જેવડો તમારે શેપનો પેંડો બનાવવો હોય, અથવા તમે મેઝરિંગ સ્પૂનથી પણ કરી શકો છો. તો આ રીતે આગળ પાછળ થોડા થોડા વ્હાઈટ ભાગના ટુકડા આપણે આવી રીતે કરી દઈશું અને હવે તેને આપણે ગોળ બોલ્સ બનાવીશું. જુઓ, ગોળ બોલ્સ બનાવી અને ત્યારબાદ વ્હાઈટ ટુકડા આપણે એડ નથી કરવાના. થોડુંક જ્યારે શેપ વગરનું હોય ત્યારે જ તેમાં સફેદ ટુકડાને આપણે ફરતી બાજુ લગાવવાના, એટલે તેનો સરસ એવો માર્બલ શેપ રેડી થઈ જશે. તમે જુઓ, માર્બલ લુક
દેખાવા માટે આમાં કોઈ પણ આપણે સિલ્વર ફોઇલ છે કે તમે વરખ કહો છો તેને કે તે કે કોઈ પણ અહીં ગાર્નિશિંગમાં કરવાની જરૂર નથી. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં એક સરખા બધા પીસીસ કરી લીધા છે, એટલે એક સરખા પેંડા પણ થશે અને વાળવામાં પણ તેને એકદમ સહેલી રીતે તમે વાળી શકશો. તો 1 કપ મિલ્ક પાવડરમાંથી તમે વિચારો 20 થી 25 પેંડા તમે બનાવી શકો છો. અને આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ વળી ઘરમાં સરળતાથી મળી જાય છે. અને થોડો એવો જો ગોલ્ડન ફૂડ કલર તમારી પાસે હોય તો તમે તેની આઉટલાઇન કરી દો તો એકદમ મસ્ત મજાનો ગેટઅપ આપશે. અને જ્યારે દિવાળીના મીઠાઈ બોક્સમાં મૂકશો એટલે તમારા મહેમાન તમને પૂછવાના જ કે આ મીઠાઈ તમે ક્યાંથી લાવ્યા, કે કંઈક નવીન લાગે છે, કે ચલો ટેસ્ટ કરીએ. તો તમે પણ જો થોડું નવીન બનાવવાના શોખીન હોય ને તો આ મીઠાઈ તમારા માટે છે. તો વિચારો છો શું? રેસીપી તમારી સામે છે, બનાવી લ્યો અને મને કોમેન્ટમાં કહો કે આ રેસીપી કેવી લાગી છે. રેસીપી ગમી હોય તો લાઇક અને કોમેન્ટ આપી વધુમાં વધુ શેર કરી દેજો. આવજો.